મારી વિહેતમાં ફૂલવાડીનો ફૂલ વેણવા જતો રે. આ બુદ્ધિ વગરની જમખુરી ખરી ને એને કશી કઈ ડફણાની ખબર પડતી નહીં રોધવાની ખબર પડતી કે નહીં લુગરો ધોવાની ખબર પડતી. બસ દારો ઉગન દારો હાથમાં બસ ઊંસા હોમું જોઈ રાવણ દર્પણ હોમું. હવે તો દર્પણે ફોડી નાખું. કંટાળી ગયો છું અને મેકઅપમાં તો 10 દારે 5,000 ને 10,000 ને 5,000 ને 10,000 100 મહિનામાં તો રૂપિયા 35,000 રૂપિયાનું દેવું કરાવી નાખ્યું. પેલા સોમલાઈનું બેટ જાય કેવું ડફણું વરગાડી દીધું છે ને મારી માની છોકન મને લાગે ઘરે વેચવું પડશે એવું થઈ ગયું છે. આજ તો જમખોરીને કઈ જ દેવું છે મોઢા પર કહેતો નહીં ને એટલે જમખોરી મારા પર ચરી વાગી છે. વાંધો નહીં જમખોરી વળાશ તને 10 દારે ને 10 દારે તારો મેકઅપનો ખર્ચો હવે તારો મેકઅપનો ખર્ચો તો હું કાઢું નાક જ કાપી લઉં પછી જો ખાલી અમે કોઈને શું ના બતાવો એવી કહી નાખું ના. 10 દાડા થાય છે અને હેડો વિસનગર હેડો કુકરવાડ હેડો વડનગર હારો શેર ખોર મારા મેશ થઈ રહી મારા લાલી થઈ રહી મારા પાવડર થઈ રહ્યો મારા ગાઘડીઓ થઈ રહી મારા હાલ્લા થઈ રહ્યા ઈમાં તો કંગાલ કહી નાખ્યો મને. કહેતી હોય તો હું પેલા તવાનો કાળી મેશ છે મેશ નહીં ગહિયાલું પણ ના એમ તો ના મેર પર મારે તો 5 સ્ટાર દુકાનમાં જવું પડે. ઓ તારું બેટ જાય હે ને ઓળશ તું આજ તો જમકોરી ખારો ને પોસ્ટ ઠેલી પીધી હે પણ મારી માની છોકર પોસ્ટ ઠેલી તો 500 હોટીઓ ના મેલું ને તો મારો બાપ બીજો હતો ઓળશ. અને આ સોમલાને હાથમાં આવે ને તો એને આ તો ડફણે પાડવું છે. જવા દે છે મને ઘેર બાજુ હું રોધ્યું છે. પાછી જમકુ તો પાછી જોની પિક્ચરની હિરોઈન ના હોય જોની પેલી કરિશ્મા કપૂર એના જેવું શું આવતું હોય ને તો એ બરોબર છે લાગે છે કશા વૈણી અને પાછી પેલી મેશ ગા હશે ને એટલે બલિયારીને ગોશો જેવી દેખાય છે. અને પાછો શોખ તો જેટલો છે કશો વાંધો ને તારો આ બધો શોખ ઉતારી નાખું વરાશ. અરે પેલું કોનું ભૂડ્યું એટલે પાછું મને લાગે શોભો નહીં એવું જ લાગે છે. અલ્યા શોમાં ડેટી હું કરા હે લ્યા દેખાતું નહીં રોમલા આવું કરી રહ્યો દેખાતું નહીં. એ તો ખબર છે તું શાકભાજી વેણવા આવ્યો છે. અલ્યા શું કરે છે ડેટી વેણા છે તને દેખાતું નહીં એટલે વાંધો થઈ ગયો ડેટી વેરું શાક કરવા ખબર પડતી નહીં તો તારા બાર બાબરું સારું છે તે તને શાક કરવા મોકલાશે અને બહાર આવજે થોડું કોમ છે તારું. હું કોમ સવારી તો ના મારું પડી કોમ બહાર તું ને કર કોમ તો કોમ કરી આલ્યો તો કોમ કે પેદાર પડી તું તે નતું કરી આલ્યું લે બૈરી કરતો તો તે નથી બૈરી લઈ આલી કંટાળી ગયો છો સોમા જો અચ્છા મોટું મેં લીધે તું એ તને ખબર છે લે આની ડફણું લઈ આલી છે મને ભિખારી કઈ નાખ્યો રૂપિયા 35,000 રૂપિયાનું એવું થઈ ગયું મારા. તે મૂકી આતો નતો લેતા ને કે એ બૈરી એવી છે તે હું કરું છે હું કાઢી મેલે ના હું જતો તોરો ગિરનાર બાજુ એ વખત હારું બોલતો કે હું પોકી વારે ગોટ ફાટી જાય હવે બોલ મોટું હંભારી બોલશો માં મારું મગજ ઠેકોણ નહીં પીને આવ્યો છું આજ તો તે મારા કરીને પીને આવ્યો આજ તો જમકુરી તો હવાનો દારો ગામમાં ભારે ને તો મારું નામ નહીં તું જો આજ હોત જ બેરિયા બિસ્તારા ભરાવ ઉપર હોયથી કંટાળી ગયો છું લ્યા. એક તો લે ઠેલ્યો મુએ પીવડાઈ પૈસા મુએ આલ્યા ને તું મને ધોકું મારી જાય એટલે આ જોની મોટી પિક્ચરની હિરોઈન ના હોય એમ તો દારામ તો તત્તા નો તો મુઠો ધોવાનો. હા તે બકા કીધું નતું મુએ કે અઠવાડિયે 10,000 રૂપિયાનો મેકઅપ કરે છે મારાથી ખર્ચો થતો નહીં તો એ વખત બોલવું જોવે ને તારા એ વખત હારવાર મારતું નહીં અલે વાગે ને ત્યાંથી લઈને આવ્યો મારા ભાગમાં ભટકારી દીધું લેતી હાથમાં ડેટી ને એટલે રોમલા તું મને 2-4 ધોકો દઈ ગયો નકર તું મને હજુ ઓળખતો ના સોમલાન તારા પર તો 3 દારાનો મને રીસારી છે શોમાં જોથ્યા બહેરું દોઠું બોલા હે ને એટલાથી મને મારું એ મગજ દોઠું ફરી ગયું. ચોકન જઈ રહ્યો તું આમ ઘેર જવું છે ભૂખ લાગી છે હું કંકોરું રોધ્યું તો ઘેર ખાવા જાય તારું બહેરું તું આમ ખોરતું તું જા ચોકન લે એ તારી જમકું તો તારા ક્ષેત્ર બાજુ જાય ખેતરમાં જાય મારો ડોહલો કાઢીને એરિયમ મારા ના તું આવું બોલાય લે શરમ નહીં આવતી તને એ તો ખબર જ છે શિયો ડોહલો એ પાછી હું કહે છે ખબર આમાં તો ઓછો ફેવરા છે ખબર છે મને હારો મેકઅપ કરે છે મૂઢો ધોવા છે આટલા લટ્યો કાઢશે ફટ્યો કાઢશે આમાં તો ઓછો મેં ગલફટિયું કરે છે હવે તો એવું એ થઈ ગયું બાહુ ગલપટ્યું થઈ ગયું અરે ખોટો શક ના કર ખોટા વેમ ના ધર લે મરી જઈએ વેમ કરે છે એટલે વેમ જ પકડવું પડે લે તારું વેમ કરે લે તું ઘેરથી તો બહાર તો ન્યા ખડા જતો નહીં એટલે જમકુન જાય એવી જ નહીં રે હું તને કીધું તો તું કે બહાર નહીં કરતી લે એ બધું જવા દે ઘાસનો ભાવ પૂછવા ચોકાન જાય જમકું એ જય શેતર બાજુ જા તારા આ તું એના ચેરી આવ્યો
હું ચેરી આલે આવું કરું નહીં દેખાતું લે તને જો શોમાં તારી વાત મળી ને તો પછી ખબર છે મારી મારા કને રહું તારાથી જે થાય ને કરી લેજે જા એ તો હું પૂછું છું ચમકુને આજા અચ્છે ખેતરમાં જઈ એ શીખા પેલી ડેટી વાળી તું એ હા ઈ મજા હે ભાઈ પૂછરામાં હા ખાઈ ન તો એ ડોહો ડોહો કરી મરી જાય એનો વાહન તો ઊભું રહેવાની તાકાત અરે નહીં ડોહો ડોહો કરી મારતી નહીં મને મારવા ફરી રહી હલે રે જાજે ભાઈ મારા શાકભાજી મોડું થાય ઘેર ખાવાનું છે મારે એ તો ખબર જ છે અત્યાર સુધી અઠારાઈને જોઈ રહ્યો તો હવે હું આવ્યો એટલે ઘેર જવું છે વાહન તો તને તો પીવડાવાય ના લે હું હારો તાજી કીધું હમણે બાર્યું નહીં તો કીધું આલુ 2-3 થેલી લ્યો તાને તું મને ઉપરથી 2-3 જાત ઢોકો મેલી જો તું ધોકો યાર વાંક કશો માલા કરતો નહીં જો શાકભાજી નાખી દે આવડો કે ના જતો રહે તું જતો રહે મગજ મારા હોમો બકાથી ફેટ આવો ના થતો આવતો નહીં લે તારું નખ મુઠ્ઠી જોવા માંગતો નહીં હું ને કાલે સરપંચને વાત કરું અને હવે કાઠી મેલું ઘર ગોમમાંથી બહાર કાઠી મેલો તાકાત છે તું બોલ્યા કે હેડવાન કરજે અરે ઉઘરાવાની તાકાત નહીં તો મને ઘેરથી બહાર કાઢવાની વાત કરી દો લે શાકભાજી બાગભાજી પૂછરામ પેજી હોય મેકવા દેજે મને ચીડી જવા દે ને રોમલાના પાછળ એરા મોટી ફાકતા હતા તે જમકુરી પાછળ જ્યાં છે શું કરે છે મારે છે કઈ એરા માર ખાય છે મારે જોવું તો છે ના જવા દે મને જો કાન આ જમકુ ખરાબ બપોરે ખેતરમાં હું ગાલનો ઊંધો નાખવા આવીએ છે ભાઈ હવે વરાશ જમકુ ભાઈ શું કરે છે તું તને ખબર નહીં પડતી જમકુ અત્યારે ખરાબ બપોરે ખેતરમાં શું ખાવા આવીએ છે આ દેખાતું નહીં શાક કરવા માટે રીંગણ લેવા આવી હતી બધું દેખાય છે મને પેલો શોમો ડેઠી વેના તું રીંગણ વેના દાળમાં કોઈ કાળું લાગે છે ખરાબ બપોરે ખેતરમાં શું કરવા આવી છે તું આટલું બધું તે આટલું બધું એટલે ખબર નહીં પડતી તારે રોધવાની હું એ ભાડા છે સોમા કાકા ચોકન છે સોમો કાકો શોમો કાકો તારો પૂછરાનો કાકો કે તું લકારમાં ઝાપોટી નાખ્યો તો તાર હું કહેવાનું શોમલો જ કહેવાનો કોઈ મારો ધણી સાથે હું સોમલો કહું ના બોલતા થોડો વિચાર કર જમકુ લકર તારું ડાચું તોડી રાખું વાત તો હું વધારે બોલશો ને બાને કરજે તું એક વાર ની પેલી તું કેવા રીંગણ ને આવી છે ખબર છે મને બાને કર એટલે ડોહા જમ આટલું બધું બોલી રહ્યો છે તું મારે તો ઘણું બધું કેવું છે તને મારું પેટ દુખાઈ ગયું છે મનમાં પેટમાં વાત રાખી હા ડોહા હા, હા. કેમ આટલું બધું આટલું બધું રોધ્યું નહીં ઘેર આ કાલની વાત જોઈ કાલનો જોઈ જતા તમે બહાર જો તો ફરવા બીજી હંગાતી તો બીજી હંગા જાવ તો વૈકર હું ઝક મારવા ઉપર ગાળો ના બોલે જમકુ ખબર છે મગજ ફરી ગયું છે તારામાં મારું તે મારા કરીને ફરી ગયું છે શેટી રે મારાથી મને ખબર છે સોમો હું કરવા આવ્યો તો ચેરી કોણ આવ્યો છે સોમો કાકો ચોકન આવ્યો છે વૈકર એ તો ખબર છે તમે ગલપટીઓ કરો છો મને ખબર છે ડોહા બોલે ને ડોહા મગજ નાખે ફોટી ના છે અડચે પેલા અડચે તો ખરી ખબર પડે લે પાછળ આવ્યો તો શું રોમલાના ફિલ્મ જોવા આવ્યો છું હું ફિલ્મ જોવા પણ જોયા વગર તો જવાનો નહીં અને અરે કાઠી સાથી કરીને દારૂની ભોણમાં જંપુ પાન તો જતા રહ્યા છે પણ હું કરે છે એ જોવું છે અલ્યા તારી મારા દિયોરે એ ખોટી તો દઈ પાડી લે જમકુના અલ્યા રોમલા તારું નખો જ જાય તારું બૈરા ઉપર હાથ ના ઉપાડે લ્યા પણ આ યાર જંપુ ચમ કશું અટતી નહીં કશું બોલતી નહીં ડોહા વાગે છે ડોહા આટલું બધું ચમ ખબર નહીં પડતી તને રોથવાની દાદારે મારે આ થઈ રહ્યું ફલવાનું થઈ રહ્યું શોખ માટે તો પહેલી ઘરના કોમ માટે પાછી તો આમ તો પેલા હારું બોલતા હતા કે હું બધું લઈ આલે આમ લઈ આલે અને અત્યારે આટલું બધું પાવર ચમ છો આટલી બધી લવલી ચમ કરો છો આમ આવજો આ બાજુમાં આવજો મોઢું કાઢજો ઘેર જઈને કરજે બચ્ચી ના કરે છે તને બચ્ચી કરો આ હું કરીને આવ્યો છો ડોહા તો હા લાફો મારો ચમકુતી મને ડોહા આમ તો હું ચોખ્ખો છું દારૂ પીને તો મને મારવા આવ્યો છે બત્તી મને લાફો માર્યો તારા ધણીને લાફોથી માર્યો તે તું મને હોટી ને મારી ડોહા ફોટી તો હું મારું લે. ડોહા વાગે ડોહા મને મારે તો મને ડોહા ચમકુ મને મારે અરે કોઈ બચાવ કર્યા ઓ ચમકુ તારું બેટ જાય મને બે હોટી મેં મારી મહિના ચોરી ચમકુરી અરે બચાવ ને કોઈ ભાઈ રાખ્યો તારું બેટ જાય ચમકુરી આ તો ઝામકો તને પટાઈ દેશે ઘોઘો તો જમકુ પણ માં જમકુ
હેડે ને હો જો જમકોડો મારું મગજ બા જમકો આ સોમલા તારું બેટ જા આ સોમલા તો થી વરગાડ્યો આઉલ્યા અને સોમલા અને કોઈ બચાવો કે કોઈ નહીં આટલામાં તારું તો તમે કોઈ બચાવશે નહીં જમકુડી અરે જમકુડી જવા દે પોકડીમાં તારે લોકો કૂટું મને મારે તો જમકુડી તો મગજ અલે પેલા રોમા કાકા તો મહી નાખ્યો જમકુરીએ અલે સુરાઓ કોક લ્યા રોમા કાકા હું આવું ચિંતા ના કરશો અબે હાલ આવું છોડ દે છોકરો જા સોમા કાકા જીપવાન તો છોડ દે જમ કાકા સોરો સોરો રોમા કાકા મર જાય હે સોરો મારી જો આડો હોય નક્કો હારું સોરો સોરો ખબર નહીં પડતી એક તો નવો પડ્યો અને આઈટલ લડવા તમે કોક થઈ જશે તો એક અલ્યા ચારી વાજીના મારા પર મારો હવ કાઢી નાખ્યો શરમ જેવું કોઈ છે કે નહીં મને હોટે દઈ મારી બે છે મને લાફા દઈ મારે આ ડોહો તો દારૂડિયો હો મને છત્રી લાયો સોમો કાકો પણ તમે ઉપર ચડી વાગે તો આગળ હું જોઈ રહ્યો તો ત્યાં કરે બીજું કોઈ નહીં અર્જુનિયા બીજું કોઈ નહીં મારા શોભલો ખારો ના એની ચાલ છે એને ખારું ના આલિયા ડફણું લેવું છે એમાં બધા નાટક એને શીખવાડી અને હોબર તો ખરો રીંગણ વેણો આવી હતી અને શોમો તો ખાલી એઠી વેણા છે હોમાં બે જણા શાકભાજી ખરાબ ફોડે અર્જુન કાકા મારો તો જોવાનો કે સોમો કાકો ડેડી ગાના હું આ કામનો ડોહો આવે ને તો ઘેર પણ કરજો તો મારો મેકઅપ લેવો હો મારું મગજ હું ખરાબ ના છે. ચીરી આબુ પડે ના તો પાછો પણ જવા દો કે તમે બાંધો કે બોલે વગર અલ્યા રૂપિયા 4 લાખ રૂપિયા ખર્ચો કર્યો અને હમણાં 35,000 રૂપિયા દેવું થઈ ગયું હું નવાઈ કરે છે પણ આટલી ઉંમરમાં આટલો બધો શોખ ના હારો કહેવાય હું તો એને કઈ ન જાય હતી પેલા કે મારો છોકરો મારા અર્જુનિયા મારે બીજું કોઈ નહીં સોમલા ખાઈ દે બોલતો તો સોમલા ખાઈ દે મારા પૈસા પાછા આલ દે લગન દવા પીને હું મરી જાય લે સોમો કાકો આના પૈસા પાછા આલે પણ આ બધો નાટક કરવાનું શું આવે છે તમારે નાટક નતો કરતો પહેલી વખત તો કે ખબર હે હા. કે હું બધા શોખ તારે પૂરા કરે તારે ઘેર જ બેહવાનું પણ શોખ તો પૂરા કરે છે દારૂ પીને આવો કે મને તારો હડો મેકઅપ ને બેકા મને 3-4 ધોકો દઈ મારે દારૂ પીને દારૂડિયા તારો ધોકો બનાવી ગયો પણ તમારા બહેરાન થઈને આવી રીતે ના મારા હાથમાં અર્જુન હોબર તો ખરો ઈને બે મી બે ધોકો માર્યો ગણાઈ દીધું અને મારા ઉપર ચાલી રાખ્યો તો હાવ થી તું આવ્યો લાકા મારો રોમ બોલાઈ જત લે હોય કન ચાલી વાજી લે મારા ઉપર આટલી ઉંમરમાં તમે વિધવા બન ઉપર દોરો હલ્લો પેર દેવો પડો તમને મારો એના નોમે નહીં નાખ્યું હું નહીં નાખ્યું મારા જોવતી એ નહીં હેડ વાંકર જે હોય થી મારા નહીં જોવતી તમ તાર રાવ એકન ને તારો વાસલા કુટામો હારું બોલ્યા કે બધા ઘેર જતા આયુ છે ડફણું ચોથી કશા વાયવાનું સુનસામાં તો શાન નહીં મોટી જોની હીરોની ના લાગતી હોય હેડ વાંકર હવારે હોય કર ગાખોમનો બાવળિયો ભાડે તારે તારી ખબર છે દારૂ એ ઉતાર દીધો મારા 12 રૂપિયાનો દારૂ રહે તો એ ઉતાર દીધો જોયું ચટલી તાકાત છે વનામાં આટલી તાકાત તો કોઈ આદમીનામાં ના હોય તો હારું થી તે પેલો આવી ગયો લકર મારું આજે રોમ પાછો પીધેલો હતો મારું પિક્ચર પૂરું કઈ નાખો તારે પણ આ સોમલા તું તો વરાઈશ તી મારા માર ખવડાય બહેરા જોરી પણ તારું એ ઘર ના ફેરાવું ને તો મારું એ નોમે રોમલો ને વરાઈશ જમકુ તું તો હવારે હા ખા તને આ ગોમના બાવળિયા કે લેબડા તને હવારે જ બતાવ ને તો મારું નોમ નહીં ખાલી કરી દેજે મારું ઘર નહીં જોવતી મારે આ રૂપિયા મૂકી દેજે મારા અરે આ પિક્ચર કેવું મસ્ત જોમી તું અને મને ખરા તાકડ અડધા રોટલા દાળ લેવાનું મને જબરું આવડી ગયું આ અડજન્યો ચોઈ આવી ગયો આખા પિક્ચરની પથારી ફેરવી નાખી મારા આ નતું આવવાનું અને મને તો થોડી શાંતિ મળત આ પિક્ચર જોઈને હોવાનું પણ આ અડજન્યો રહ્યો ને વચમાં ભંગ પાડ નાખે છે ચોઈ આવી ગયો અરે હવે મારે ઘેર જવું પડશે કોઈ શાન ના આવ્યો પિક્ચર જોવામાં આજે પણ અડધું તો જોયું મજા તો થોડી તો આવી મને જોયું મિત્ર આ રોમલાની હાલત જોઈ તમે આવું થાય દારૂ પીવો તો બૈરાનો માર ખો મિત્રો આ વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જય મા વિહત.